કચ્છના ધોળાવીરાને વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો મળ્યો છે ત્યારે હવે ધોળાવીરા પાસે આંતરરાષ્ટ્રીય કક્ષાનું એરપોર્ટ બનાવવામાં આવશે આવું નિવેદન આપ્યું છે રાજ્યપ્રધાન વાસણભાઈ આહિરે યુનેસ્કોની જાહેરાત બાદ રાજ્યપ્રધાન વાસણભાઈ આહિર સાથે અમે ખાસ વાતચીત કરી આ દરમિયાન તેમણે કહ્યું કે આગામી દિવસોમાં ધોળાવીરાને વિકસાવવામાં આવશે કેન્દ્ર સરકાર દ્વારા ધોળાવીરાના વિકાસ માટે 500 કરોડના બજેટની ગત વર્ષે ફાળવણી કરાઈ હતી ગયા વર્ષે બજેટમાં કેન્દ્ર સરકારના બજેટમાં 500 કરોડ રૂપિયા ધોળાવીરા માટે ફાળવી આપવામાં માનનીય પ્રધાનમંત્રીશ્રીએ ફાળવી આપ્યા હતા એનું આજે મુવમેન્ટ ચાલુ થઈ અમારા રાજ્ય સરકાર દ્વારા માનનીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ અંગત આની તરફ ધ્યાન દઈ રહ્યા છે ત્યારે હવે પછી વર્લ્ડ લેવલની સુવિધાઓ ઊભી થાય એ દિશામાં અમારું પ્રવાસન વિભાગ આદરણીય મુખ્યમંત્રી શ્રી અમારા કેબિનેટ મંત્રી શ્રી જવાહરભાઈ ના નેતૃત્વમાં અમે આગળ વધશું જ્યારે એને વૈશ્વિક વિરાસતનું સ્થાન આપવામાં આવ્યું તો એ ગુજરાતને માટે પણ ગૌરવનો વિષય છે સવાલ હવે એ રહેશે કે ધોળાવીરા સુધી આખી દુનિયાના ઇતિહાસ સંશોધકો જવાના પુરાતત્વવિદો જવાના અને ત્યાં વધારે શોધખોળ થાય એનો પણ પ્રયાસ થવાનો ધોળાવીરા વિશે આપણે ત્યાં કેટલાક પુસ્તકો પણ છે આપણા ગુજરાતી પુરાતત્વવિદ ડૉક્ટર હસમુખ સાંકળિયાથી માંડીને મિસ્ટર રાવ અને બીજા ઘણા લોકોએ આ કામ કર્યા છે ગુજરાતની સંસ્કૃતિને ઉજાગર કરવાના હવે એમાં એક પગલું આગળ થશે અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવું પડશે કચ્છમાં કચ્છમાં આવેલા પુરાતન વિરાસત એવા ધોળાવીરાને હવે વૈશ્વિક ધરોહર સ્થળનો દરજ્જો મળી ચૂક્યો છે આ અંગે રાજ્યના મુખ્ય પ્રધાન વિજય રૂપાણીએ ટ્વીટ કરીને જાણકારી આપી હતી આર્કિયોલોજિકલ સર્વે ઓફ ઇન્ડિયાએ ધોળાવીરાને વર્લ્ડ હેરિટેજ યાદીમાં સમાવવા યુનેસ્કોના વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકેના નોમિનેશન માટે ડોઝિયર મોકલ્યું હતું આ સાઇટને યુનેસ્કોના પ્રતિનિધિઓએ આખરે વર્લ્ડ હેરિટેજનો દરજ્જો આપતા હવે ધોળાવીરાને વૈશ્વિક ઓળખ મળશે કચ્છના ખડીર બેટ પર આવેલું વિશ્વ પ્રસિદ્ધ સિંધુ સરસ્વતી સભ્યતાના શહેર એવા ધોળાવીરાને હવે દેશનું 39મું વિશ્વ વિરાસત શહેર બને તેવી જાહેરાત કરવામાં આવી છે